જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું પનીર કોફતા બિરયાની। સૌપ્રથમ આપણે પનીરના કોફતા બનાવીશું। એક પ્લેટમાં આપણે ખમણેલું પનીર, મેંદો તથા કેસરવાળું દૂધ અને ચપટી મીઠું લઈને બરોબર મિક્સ કરીશું। તેના આપણે નાના નાના બોલ્સ બનાવીશું। હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થાય એટલે આપણે બનાવેલા કોફતા એમાં મૂકીશું। પહેલાં એક જ કોફતું મૂકીને ટેસ્ટ કરી જોવું કે આપણું કોફતું બરોબર થાય છે કે નહીં। જો કોફતું તૂટી જાય તો એમાં થોડોક મેંદો એડ કરવો। કોફતાને આપણે ગરમ તેલમાં મધ્યમ તાપે ગોલ્ડન બ્રાઉન કલરના તળીશું। હવે આપણે બિરયાની માટે રાઈસ બનાવીશું। સૌપ્રથમ આપણે એક પહોળા તથા ઊંડા વાસણમાં જો આપણે 1 કપ ચોખા પલાળ્યા હોય તો તેની સામે 4 કપ પાણી ઉમેરીને ગરમ કરવા મૂકવું। પાણીમાં આપણે આખો ગરમ મસાલો, થોડા ફુદીનાના પાન તથા કોથમીરની દાંડી ઉમેરવી। પાણી ઉકળે એટલે બધો મસાલો બહાર કાઢી લેવો। પછી તેમાં આપણે સ્વાદથી વધારે મીઠું ઉમેરવું અને તેમાં પલાળેલા ચોખા ઉમેરવા। ચોખાને 80% કૂક કરી ચાળણીમાં પાણી નિતારી અને ઠંડા કરવા। હવે આપણે ગ્રેવી બનાવીશું। ગેસ ચાલુ કરી પેનમાં આપણે 2 ટેબલસ્પૂન તેલ લઈ તેમાં જીરું ઉમેરીશું અને આખો ગરમ મસાલો ઉમેરીશું। જીરું ખીલી જાય એટલે એમાં આપણે સ્લાઇસ કરેલો કાંદો ઉમેરીશું અને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરનો સાતરીશું। હવે તેમાં આપણે આદુ લસણની પેસ્ટ, સમારેલું લીલું મરચું, ચપટી હળદર, ચપટી હિંગ, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર તથા ગરમ મસાલો ઉમેરીશું। મસાલાને આપણે બરોબર મિક્સ કરીને 1 મિનિટ માટે સાતળીશું। હવે તેમાં આપણે 1 કપ ટમેટો પ્યુરી ઉમેરીશું અને ટમેટાનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે તેને સાતળીશું। હવે તેમાં આપણે 1 થી 2 ચમચી દહીં ઉમેરીશું। બરોબર મિક્સ કરી દહીંનું પાણી બધું બળી જાય ત્યાં સુધી તેને સતત હલાવવું। પછી તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। હવે તેમાં આપણે ઝીણી સમારેલી કોથમરી તથા સમારેલા ફુદીનાના પાન ઉમેરીશું અને બધું બરોબર મિક્સ કરીશું। આ આપણી ગ્રેવી તૈયાર છે। હવે આપણે એક પેનમાં 1 ટીસ્પૂન તેલ લઈશું। તેમાં આપણે સ્લાઇસ કરેલા કાંદા ઉમેરીને એને જરાક સાતરીશું। હવે તેમાં બનાવેલી ગ્રેવી ઉમેરીશું અને બનાવેલા કોફતા ઉમેરીને બરોબર મિક્સ કરીશું। બરોબર મિક્સ કરીને એને 1 મિનિટ માટે હલાવીશું જેથી કોફતા અને ગ્રેવી બરોબર મિક્સ થઈ જશે। હવે આપણે બિરયાની એસેમ્બલ કરીશું। હું આ બિરયાની ઓવનમાં બેક કરવાની છું એટલા માટે મેં કાચનું બાઉલ લીધું છે। તમે એને પેનમાં કે હાંડીમાં પણ એસેમ્બલ કરી શકો છો। બાઉલને સૌપ્રથમ આપણે ગ્રીસ કરીશું। તેમાં નીચે આપણે 1 લેયર રાઈસનું કરીશું। ઉપર બનાવેલા કોફતાનું ગ્રેવી સાથે લેયર કરીશું। આ જ રીતનું લેયર આપણે એક પેનમાં અથવા તો આપણી પાસે હાંડી હોય તો આપણે હાંડીમાં કરી શકીએ છીએ। કોફતાનું તથા ગ્રેવીનું લેયર આપણે સરખી રીતના હળવા હાથેથી સ્પ્રેડ કરવું। હવે આપણે ઉપર બચેલા બીજા વધારાના ભાતનું લેયર કરીશું। ભાતનું લેયર સરખું સ્પ્રેડ થઈ જાય પછી આપણે ઉપર તળેલા કાંદા ભભરાવીશું। ભાત ઉપર આપણે કેસરવાળું દૂધ 3 થી 4 ટેબલસ્પૂન રેડીશું જેથી બિરયાનીનું મોઇશ્ચર જળવાઈ રહે। આજુબાજુની કિનારીમાં તથા વચમાં આપણે થોડું થોડું ઘી મૂકીશું। હવે એસેમ્બલ કરેલી બિરયાનીને આપણે સિલ્વર ફોઇલથી ઢાંકી દઈશું। સેમ એવી જ રીતે જો આપણે પેનમાં કે હાંડીમાં બનાવતા હોય તો એને પણ આપણે સિલ્વર ફોઇલથી કવર કરી લેવું। ઉપર ટાઈટ ઢાંકણું ઢાંકી દેવું જેથી વરાળ બહાર જાય નહીં। હવે બિરયાનીને આપણે 180 ડિગ્રી સેન્ટીગ્રેડ પર પ્રીહીટ કરેલા ઓવનમાં 10 મિનિટ માટે બેક કરીશું। 5 મિનિટ પછી ઓવનમાંથી બાઉલ બહાર કાઢી લેવું। એને ધીમેથી હળવા હાથે ઉપરનું સિલ્વર ફોઇલ અલગ કરવું। ગરમ બિરયાનીને આપણે રાયતા તથા સલાડ સાથે